હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધાનું મારા યુટ્યુબ ચેનલમાં. આજે આપણે છે માળિયા કંઈક આ રીતનું આધાપો ફિટિંગ કરેલું છે. તો જો કંઈક આ રીતનું છે, બરોબર. આપણા રહ્યા નારણભાઈ આપણે પાઇપ ફિટ કરી રહ્યા છે. આ જે પાઇપ છે આપણે વરસાદ માટેનો પાઇપ આપણે નાખેલો છે. તો આવા નવા વિડીયો જોવા માટે અમને ફોલો કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.